ले फिर आ गए। तो यार हेलो मित्रों, अत्यारे तमे मित्रों जेवो डेमोनी अंदर मित्रों स्टेटस जोयुं बराबर। तो आ रीतनु स्टेटस तमारे पण बनावता शीखो मित्रों। तो एना माटे मित्रों तमारे अलाइट मोशन एपनी जरूर पड़शे बराबर। तो अलाइट मोशन ने मित्रों तमे प्ले स्टोर थी डाउनलॉड करी लेजो बराबर। तो एना पछी मित्रों तमारे आपणे जे मित्रों इफेक्ट वापरेली छे एमां मित्रों आपणे एक पासवर्ड राखेलो छे बराबर। तो मित्रों ए पासवर्ड तमने विडियोना अंदर मळी जशे। तो मित्रों तमारे विडियोने ध्यानथी जोवानुं छे बराबर। तो सौथी पहेला मित्रों तमारे जे आपणे अलाइट मोशन एप छे मित्रों एने ओपन करी लेवानी छे बराबर। त्यार पछी मित्रों आपणे नीचे जे प्लसनो आइकन छे अहींया प्लस पर क्लिक करी અહીંથી मित्रों આપણે પહેલા ખાનામાં मित्रों અહીંયા 10 80 અને તેવી ચાલી કરવાનું છે બરાબર। ત્યાર પછી मित्रों આપણે નીચે જે ક્રિએટ પ્રોજેક્ટનો ઓપ્શન છે અહીંયા मित्रों તમારે સિમ્પલી ટચ કરવાનું છે બરાબર मित्रों। ત્યાર પછી मित्रों તમારે અહીંયા સૌથી પહેલા આપણે ટચ કરી मित्रों અમારે નીચે આપણે જે मित्रों એક પ્લસનો આઇકન દેખાતું હશે બરાબર। ત્યાર પછી मित्रों તમારે પ્લસમાં જવાનું છે। ત્યાર પછી मित्रों અહીંયા સાઈડમાં मित्रों જે આપણે ઓડિયોનો ઓપ્શન છે અહીંયા ઓડિયો પર ક્લિક કરવાનું છે તમારે બરાબર। ત્યાર પછી मित्रों તમારે અહીંયાથી આ રીતનું એક સોંગ એડ કરવાનું છે બરાબર। ત્યાર પછી मित्रों आ सॉन्ग ने मित्रों આપણે 15 સેકન્ડ સુધી રાખી અહીંથી मित्रों આપણે જે વધારાનો ભાગ છે એને मित्रों અહીંથી આપણે કટ કરી નાખવાનો છે બરાબર। ત્યાર પછી मित्रों તમારે અહીંયાથી આપણે નીચે જે પ્લસનો આઇકન છે मित्रों અહીંયાથી તમારે પ્લસમાં જવાનું છે। प्लस पर क्लिक करी मित्रों અહીંથી તમારે જે આ રીતનો मित्रों એક ચોરસ છે मित्रों આ ચોરસ ઉપર તમારે સિમ્પલી ટચ કરવાનું છે બરાબર। ત્યાર પછી मित्रों આપણે જે ઉપર જે ત્રણ ટપકા દેખાતા હશે બરાબર मित्रों અહીંયા ક્લિક કરી मित्रों તમારે અહીંથી આપણે જે ફિલ સ્ક્રીન ઓપ્શન છે અહીંયા ક્લિક કરવાનું છે। ત્યાર પછી मित्रों તમારે સેવ ઉપર ક્લિક કરી અહીંથી मित्रों આપણે છેલ્લે જઈ मित्रों તમારે જે આ ઓપ્શન છે मित्रों અહીંયા ક્લિક કરશો એટલે मित्रों આ સેવ છે मित्रों સોંગ બરાબર થઈ જશે બરાબર। ત્યાર પછી मित्रों તમારે સેવ ઉપર ક્લિક કરી અહીંથી मित्रों તમારે ઇફેક્ટ પર જવાનું છે અને मित्रों તમારે અહીંયાથી એડ ઇફેક્ટ કરી નાખવાનું છે બરાબર। ત્યાર પછી मित्रों આપણે જે ઉપર સર્ચનો ઓપ્શન છે અહીંયા मित्रों તમારે આ રીતની मित्रों ઇફેક્ટ છે मित्रों એ તમારે ઓપન કરવાની રહેશે બરાબર मित्रों। ત્યાર પછી मित्रों તમારે અહીંયાથી આનું સ્ટાન્ડર્ડ સેટિંગ છે मित्रों એ ઓપન કરી લેવાનું છે બરાબર। ત્યાર પછી मित्रों તમારે અહીંયા એક આગળ પ્લસ આપવાનો છે। ત્યાર પછી मित्रों તમારે અહીંયા જે સેવ ખતમ થાય છે मित्रों અહીંયા સુધી જઈ તમારે मित्रों ફરીથી પ્લસ આપવાનો છે બરાબર। ત્યાર પછી मित्रों તમારે અહીંયાથી આપણે मित्रों જે આ લીટી છે मित्रों આ લીટીને मित्रों તમારે કંઈક આ રીતે मित्रों અહીંયાથી સરખાવવાની રહેશે બરાબર। તો આ રીતે मित्रों તમારે આ લીટીને मित्रों અહીંયાથી એડજસ્ટ કરી मित्रों તમારે આટલી પરફેક્ટ રાખવાની છે બરાબર। અને ત્યાર પછી मित्रों તમારે જે સેવ છે मित्रों એના પર ક્લિક કરી તમારે અહીંયાથી કલર પેન ફિલના અંદર જવાનું છે અને मित्रों તમારે અહીંયા ક્લિક કરી તમારે मित्रों જે આ વચ્ચેવાળો ઇફેક્ટ છે मित्रों એના પર તમારે ક્લિક કરવાનું રહેશે બરાબર। ત્યાર પછી मित्रों તમારે જે આ લીટી છે मित्रों આ લાઈનને તમારે આ રીતે मित्रों અહીંયા ખસેડી તમારે मित्रों આને मित्रों અહીંયા આ રીતે અહીંયા ખસેડી मित्रों તમારે અહીંયા વચ્ચોવચ मित्रों તમારે આને સેટ કરવાનું છે બરાબર। ત્યાર પછી मित्रों તમારે અહીંયા વ્હાઇટ કલર ઉપર ક્લિક કરી તમારે અહીંયાથી વ્હાઇટ કલર અને અહીંયાથી मित्रों તમારે આ કલર રાખવાનો છે બરાબર। ત્યાર પછી मित्रों જે આ લાઈન છે मित्रों આ લાઈનને તમારે કંઈક આ રીતે मित्रों અહીંયા વચ્ચોવચ मित्रों જે સફેદ ઇફેક્ટ છે मित्रों એ તમારે અહીંયાથી રાખવાનો રહેશે બરાબર मित्रों। આ રીતના मित्रों તમારે અહીંયાથી સેટ કરવાનું છે બરાબર। ત્યાર પછી मित्रों તમારે આપણે નીચે એક પ્લસનો આઇકન દેખાતું હશે બરાબર તમારે मित्रों પ્લસમાં જવાનું છે અને અહીંથી मित्रों આપણે જે ટેક્સ્ટનો ઓપ્શન છે मित्रों અહીંયા ક્લિક કરી તમારે मित्रों અહીંયાથી આપણે જે ગીતની લાઈન છે मित्रों એ તમારે અહીંયાથી લખવાની રહેશે બરાબર। તો मित्रों હું અહીંયાથી ગીતની લાઈન લખી નાખું છું બરાબર। તો આ રીતે मित्रों કંઈક તમારે પણ અહીંયાથી ગીતની લાઈન લખવાની છે બરાબર। તો मित्रों હું અહીંયાથી ગીતની લાઈન અહીંયાથી ટાઈપ કરી નાખું છું। તો આ રીતે मित्रों તમારે અહીંયાથી જે ગીતની લાઈન હોય એ मित्रों તમારે અહીંયાથી લખવાની રહેશે બરાબર। તો આ રીતે मित्रों તમારે અહીંયાથી ગીતની લાઈન લખી નાખવાની છે બરાબર मित्रों। ત્યાર પછી मित्रों તમારે અહીંયાથી ફોન્ટ ઉપર ક્લિક કરી मित्रों તમારે અહીંયાથી કોઈ પણ એક ફોન્ટને પસંદ કરવાનું છે બરાબર। ત્યાર પછી मित्रों આ ફોન્ટ આપણે અહીંયાથી એડ કરી નાખીએ છીએ બરાબર। ત્યાર પછી मित्रों તમારે આ ટેક્સ્ટની સાઇઝ પણ અહીંયાથી मित्रों તમારે એડજસ્ટ કરી શકો છો। ત્યાર પછી मित्रों તમારે અહીંયા કલરના અંદર જઈ मित्रों તમારે આ ટેક્સ્ટનો જે પણ કલર રાખવો હોય એ मित्रों તમારે અહીંયાથી ટેક્સ્ટનો કલર રાખવાનો છે બરાબર। ત્યાર પછી मित्रों આપણે આ જે ગીતની લાઈન લખેલી છે मित्रों એના પર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે બરાબર। ત્યાર પછી मित्रों તમારે અહીંયા સુધી मित्रों માની લો કે ગીતની લાઈન આવે છે તો તમારે અહીંયા ક્લિક કરવાનું છે અને मित्रों તમારે અહીંયાથી કોપી લેયર કરી અહીંયાથી मित्रों તમારે પેસ્ટ લેયર કરવાનું છે બરાબર। ત્યાર પછી मित्रों જે બીજી ગીતની લાઈન છે એના પર ક્લિક કરી તમારે मित्रों એડિટ ટેક્સ્ટના અંદર જઈ मित्रों અહીંયાથી આપણે જે ગીતની બીજી લાઈન ચાલતી હોય मित्रों એ તમારે मित्रों અહીંયાથી લખી નાખવાની છે બરાબર। તો मित्रों તમને વિડીયોના અંદર પાસવર્ડ મળી જશે। તો मित्रों તમારે વિડીયોને ધ્યાનથી જોવાનું છે બરાબર। તો આ રીતના मित्रों તમારે અહીંયાથી ગીતની લાઈન છે मित्रों એ અહીંયાથી આપણે લખી નાખવાની છે બરાબર। ત્યાર પછી मित्रों આપણે જે ઉપર રાઇટનો ઓપ્શન દેખાતો હશે બરાબર ત્યાં मित्रों આપણે સિમ્પલી ટચ કરવાનું છે બરાબર मित्रों।
તો આ રીતના મિત્રો કંઈક અહીંયાથી આપણે ગીતની લાઈન લખી મિત્રો ઉપર આપણે જે રાઇટનો ઓપ્શન છે મિત્રો અહીંયા આપણે સિમ્પલી ટચ કરવાનું રહેશે બરાબર। તો આ રીતના મિત્રો અહીંયાથી લાઈન આવી જશે બરાબર। ત્યાર પછી મિત્રો તમારે અહીંયાથી મિત્રો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈ મિત્રો તમારે આપણે ત્યાં એક મિત્રો એક ટેક્સ વાળી ઇફેક્ટ આપેલી છે બરાબર મિત્રો। એ ઇફેક્ટને તમારે ઓપન કરવા માટે એક પાસવર્ડની જરૂર પડશે બરાબર। તો મિત્રો તમારે પાસવર્ડ વિડીયોની અંદર મળી જશે। એ પાસવર્ડ મિત્રો તમારે ત્યાં નાખવાનો છે બરાબર। તો પાસવર્ડ મિત્રો તમને વિડીયોની અંદર મળી જશે બરાબર। તો મિત્રો તમારે વિડીયોને જરા પણ સ્કીપ નથી કરવાનો। ત્યાર પછી મિત્રો આ ટેક્સ વાળી ઇફેક્ટને ઓપન કરી મિત્રો તમારે અહીંયા ઇફેક્ટ પર ક્લિક કરી ત્રણ ટપકા પર ક્લિક કરી તો અહીંયાથી મિત્રો તમારે કોપી ઇફેક્ટ કરવાનું છે બરાબર। ત્યાર પછી મિત્રો આપણે જે મિત્રો પ્રોજેક્ટ છે મિત્રો આ રીતનો એના પર ક્લિક કરી મિત્રો ટેક્સ પર ક્લિક કરી ઇફેક્ટ પર ક્લિક કરી મિત્રો તમારે અહીંયાથી પેસ્ટ ઇફેક્ટ કરી નાખવાની છે બરાબર। ત્યાર પછી મિત્રો અહીંયાથી આપણે જે ગીતની બીજી લાઈન છે એના પર ક્લિક કરી ઇફેક્ટ પર ક્લિક કરી ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંયાથી મિત્રો તમારે પેસ્ટ ઇફેક્ટ કરી નાખવાની છે બરાબર। તો આ રીતના મિત્રો તમારે અહીંયાથી ગીતની જે મિત્રો જે બધી જ લાઈનો છે એ મિત્રો તમારે અહીંયાથી લખી નાખવાની છે બરાબર। તો મિત્રો આપણું સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું છે। તો યાર મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય મિત્રો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો બરાબર મિત્રો।